આની અંદર તાંબાની પાઇપ હોય. શેની પાઇપ હોય? તાંબાની પાઇપ. કયો કલર કરેલો જો? કાળો. કેમ? ગરમી વધારે ઉષ્માનું વધુ શોષણ થાય એટલા માટે. અને પાઇપનો આકાર કેવો છે? ગુંચળાકાર. ગોઠવી છે. ગુંચળાકાર. એટલા માટે વધુ ગરમી એકત્રિત કરી શકાય એટલા માટે એનો આકાર કેવો રાખ્યો છે? ગુંચળાકાર. બરાબર, એનો વિસ્તાર વધે એટલા માટે. આ ઓવરહેડ ટાંકી છે. ઓવરહેડ ટાંકીની સાથે જો આ મેઇન સોલર વોટર હીટરની ટાંકી છે અને એનું જોડાણ કોની સાથે છે? ઓવરહેડ ટાંકી સાથે. ધાબા ઉપર જે ટાંકી હોય એની સાથે જોડાણ હોય. જો આબા જાઓ. જો આ ત્યાંથી જોશો તો બી દેખાશે. સોલર વોટર હીટરની આ ટાંકી છે બરાબર. એની સાથે આ પાઇપનું જોડાણ કોની જોડે છે? જો આ ઓવરહેડ ટાંકી સાથે છે. એટલે અહીંયાથી ઠંડુ પાણી આવે પાઇપમાં. પાઇપ દ્વારા શેમાં આવે? સોલર વોટર હીટરની ટાંકીમાં આવે. ચલો ભાઈ એ બાજુ. અને એ પાણી અહીંયા પાઇપોમાં ધીમે ધીમે ફરે. એકદમ ફાસ્ટ નહીં, ધીમે ધીમે ફરતું અને આ ટાંકીમાં આવે. બરાબર છે. કયું પાણી ઉપર હોય? ગરમ. અને કયું પાણી નીચે હોય? ઠંડુ. બરાબર છે. ગરમ પાણી ઉપર હોય, ઠંડુ પાણી નીચે હોય. અને જે અહીંયાથી ફરતું પાણી જાય ગરમ થાય એ ઉપરના ભાગમાં આવે. અને પછી તમે આપણા ઘરમાં જે કનેક્શન આપ્યા હોય એ કનેક્શન બાથરૂમમાં આપે તો બાથરૂમમાં ગરમ પાણી આવે. જો ત્યાં કનેક્શન આપેલું છે ને, જોઈ લો, ફરીને જોઈ લો ક્યાં જોડાણ આપ્યું છે, કેવી રીતની રચના હોય.